કાળા કળિયુગની અંદર જેમ રણુજાનો રાજા હાજર છે એમ અમારો ડુંગરાનો રાજા સેબરિયો ગોગો હાજરા હાજર છે ભાઈ અને આખી દુનિયાને ખબર છે કે અહીંયા 1 મિનિટનો 1 સેકન્ડનો વાયદો અમારો સેબરિયો રાખતો નથી તો આના જેવું રિહાડ કોઈ નહીં બાગુ રણ છોડ નો ગોગો માંગ્યા વગર ઘણું બધું આપે ભાવથી બધો તો ગોવા ભાનો ગોગો લાજ રાખે